નમસ્કાર મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ લર્ન વેદ પંડ્યાજીમાં. આપ આ ચેનલ પણ નવા હો તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. જો તમને અગત્યના શૈક્ષણિક વિડીયો મળતા રહેશે, એને લગતી માહિતી મળતી રહેશે અને તમે વિડીયો નિહાળી અગત્યના મુદ્દા શીખી શકશો, તો આ ચેનલને લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. તો આજે આપણે, તમે હેડિંગ જોઈને સમજી ગયા હશો કે ઇનઓર્ગેનિક પોલિમર્સમાં આપણે વિસ્થાપિત બોરેજિન, બરાબર, વિસ્થાપ્ય બોરેજિન વિશે ચર્ચા કરવાના છીએ, જેમાં આપણે વિસ્થાપ્ય બોરેજિન્સ વિશે, જુદા જુદા વિસ્થાપ્ય બોરેજિન્સ છે એમાં મુખ્ય પહેલું બી ટ્રાઇમિથાઇલ બોરેજિન, બરાબર, એની પહેલા ચર્ચા કરીશું. બી ટ્રાઇમિથાઇલ બોરેજિન, તો જે બી ટ્રાયમિથાઇલ બોરેજિન છે એનું અણુસૂત્ર આ રીતે આપણે લખતા હોય છે, બી ટ્રાયમિથાઇલ બોરેજિન, ત્રણ વાર મિથાઇલ એટલે CH3 થ્રી ટાઈમ્સ અને NH3. બી ટ્રાયમિથાઇલ બોરેજિન આ એક શું છે, બોરેજિનમાંથી મળતી નિપોજ, બોરેજિનનું વિસ્થાપન કરતાં મળતી નિપોજ બીટા ટ્રાયમિથાઇલ બોરેજિન, વિસ્થાપ્ય બોરેજિન છે. કેવી રીતે મળે છે તો એની બનાવટ પહેલી તો આ વિસ્થાપ્ય બોરેજિન છે, વિસ્થાપિત બોરેજિન, એ જે તમારો બોરેજિન છે એ, બરાબર, એમાં વિસ્થાપિત બોરેજિન છે એ BCA3 થ્રી ટાઈમ્સ NH3, BCA3 થ્રી ટાઈમ્સ NH3, આ 320°C થી 340°C તાપમાને અને 20 વાતાવરણ દબાણે, બરાબર, જે બી ટ્રાયમિથાઇલ બોરેજિન છે એ ટ્રાયમિથાઇલ બોરોનની પ્રક્રિયા એમોનિયા સાથે કરવાથી મળે છે. પ્રક્રિયા શું થાય છે તો પ્રક્રિયામાં વિદ્યાર્થી મિત્રો, 3 મોલ ટ્રાયમિથાઇલ બોરોન એટલે 3 મોલ્સ ઓફ BCA3 થ્રાઇસ, આની પ્રક્રિયા 3 મોલ એમોનિયા સાથે કરીએ છીએ. કેટલું તાપમાન? 320°C થી 340°C તાપમાને અને 20 વાતાવરણ દબાણે આ પ્રક્રિયા લગભગ 2 કલાક સુધી ચાલુ રહેશે, તો તમને વિસ્થાપિત બોરેજિન મળી જાય છે. પ્રક્રિયા દરમિયાન મિથેન વાયુ છૂટો પડે છે. તો તમારું આ જે બી ટ્રાયમિથાઇલ બોરેજિન છે એટલે કે BCH3, બરાબર, BCA3 થ્રાઇસ, બરાબર, BCA3 થ્રાઇસ દરેક બોરોન ઉપર આ રીતે, આ BCH3 દરેક બોરોન સાથે CH3 આ રીતે છે. મેં બી નું કૌંસ કર્યું નથી, તમારે આ રીતે BCA3 થ્રાઇસ અને દરેક બોરોન ઉપર શું છે, મિથાઇલ સમૂહ, બરાબર, બોરોન સાથે મિથાઇલ સંલગ્ન એટલે 3 બોરોન પર 3 મિથાઇલ અને નાઇટ્રોજન પર તમારે હાઇડ્રોજન પરમાણુ, દરેક નાઇટ્રોજન નાઇટ્રોજન હાઇડ્રોજન, બરાબર, આ નિપજ મળે છે. પ્રક્રિયા ફરી કહું, ટ્રાયમિથાઇલ બોરોનની એમોનિયા સાથે આટલા 320°C થી 340°C તાપમાને 2 કલાક પ્રક્રિયા ચાલે 20 વાતાવરણ દબાણે, તો તમારું શું મળી જાય, વિસ્થાપ્ય બોરેજિન, બી ટ્રાયમિથાઇલ બોરેજિન. તમારો જો બોરેન છે ત્યો શું થશે વિદ્યાર્થી મિત્રો, મિથાઇલ સમૂહ જોડાશે આ બોરેન, ત્યો CH3 3 બોરેન સાથે
ત્રણ મિથાઇલ સમૂહ જોડાશે અને નાઇટ્રોજન પર ત્રણ હાઇડ્રોજન પરમાણુઓ જોડાશે અને આ તમારું સ્ટ્રક્ચર છે. આ પ્રક્રિયામાં 6 મોલ મિથેન વાયુ છૂટો પડે છે. આ થઈ તમારી નિપજબી ટ્રાયમિથાઇલ બોરેજિન. હવે જે આ પ્રક્રિયા છે એમાં બી ટ્રાયમિથાઇલ બોરેજિન છે, બી સી એ થ્રી થ્રી ટાઈમ્સ અને એનએચ થ્રી ટાઈમ્સ જે છે એને ઓરડાના તાપમાને આ સંયોજન કેવું છે, રંગવિહીન સ્ફટિકમય સ્વરૂપ છે, એનો કોઈ રંગ નથી, રંગવિહીન અને સ્ફટિકમય સંયોજન છે. ગલનબિંદુને ઉત્કલન બિંદુ, ગલનબિંદુ અનુક્રમે 31.8°C અને ઉત્કલન બિંદુ એનું 127°C છે. શૂન્યાવકાશમાં એ 350°C તાપમાન સુધી પણ સ્થાયી રહી શકે છે, એટલે તમે વિચારી શકો એની સસ્ટેનેબિલિટી વધુ છે. અને પાણીમાં અદ્રાવ્ય છે. ઘણા કાર્બનિક દ્રાવકોમાં મોટા ભાગે દ્રાવ્ય છે. કાર્બનિક દ્રાવકોમાં કેવું દ્રાવ્ય અને પાણીમાં અદ્રાવ્ય છે. અહીંયા એનું 100°C તાપમાને પાણી સાથે પ્રક્રિયા કરો તો એમાં એનએચ સમૂહને દૂર કરી અને એ ઓક્સિજન પરમાણુ દાખલ કરે છે. પરિણામે આ જે રિએક્શન થાય એમાં બોરોક્સિન નામની નિપજ મળે છે. એટલે આજે તમારું આજે છે કયો, બી ટ્રાયમિથાઇલ બોરેજિન, બી સી એ થ્રી થ્રી ટાઈમ્સ, બરાબર, બી સી એ થ્રી થ્રી ટાઈમ્સ એનએચ થ્રી ટાઈમ્સ જે ટ્રાયમિથાઇલ બોરેજિન છે આની પ્રક્રિયા તમે વિદ્યાર્થી મિત્રો 3 મોલ્સ ઓફ એચ ટુઓ સાથે 100°C તાપમાને કરશો ત્યારે એનાથી તમને બી ટ્રાયમિથાઇલ બોરોક્સિન બી સી એ થ્રી થ્રી ટાઈમ્સ ઓ થ્રી, એટલે કે અહીંયા જે છે એનએચ, બરાબર, તમારો જે એનએચ છે એ સમૂહનું વિસ્થાપન થાય છે. દરેક જગ્યાએ જે આ એનએચ છે એ વિસ્થાપન પામે છે અને તે ઓક્સિજન દાખલ થાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો તમારી નિપજ કંઈક આ રીતે બનશે. અહીંયા ઓક્સિજન એડ થશે, બોરોન ઓક્સિજન, બોરોન ઓક્સિજન એટલે ઓ થ્રી, બરાબર છે. અને તમારું બોરોન ઉપર મિથાઇલ તો હતો જ, તો આ રીતની એક નિપજ મળશે તમને જેનું નામ થશે બી ટ્રાય મિથાઇલ બોરોક્સિન, બરાબર. એનું અણુસૂત્ર તમે કરી શકો બી સી એચ થ્રી થ્રાઇઝ અને ઓ થ્રી, બરાબર, બી સી એ થ્રી થ્રાઇઝ ઓ થ્રી, આ રીતે બનશે. તો આ વાત થઈ આપણી પહેલું વિસ્થાપિત બોરેજિન, એમાં કયો જોઈએ, બી ટ્રાયમિથાઇલ બોરેજિન. તમે સ્ક્રીનશોટ લઈ શકો અને લખી શકો. બીજો આપણે જોઈશું આ જે હમણાં બન્યો એ બી ટ્રાયમિથાઇલ બોરોક્સિન, બરાબર, બોરોક્સિન બી સી એ થ્રી થ્રાઇઝ જે છે એ ઓ થ્રી, બરાબર, એની ચર્ચા કરીશું. તો જે બોરોક્સિન છે એ જોઈએ, બોરોક્સિન બે નંબર, એને કહીશું બોરોક્સિન અથવા તો બી ટ્રાય મિથાઇલ બોરોક્સિન. અણુસૂત્ર થશે બી સી એ થ્રી થ્રાઇઝ જે છે, બરાબર, બી સી એ થ્રી થ્રાઇઝ ઓ થ્રી, બરાબર. આ જે છે તો આ સંયોજન પણ કઈ રીતે મેળવવામાં આવે છે, તો જે બનાવટ છે આની એમાં બી ટુ એચ સિક્સ એટલે કે ડાયબોરેન, બી ટુ એચ સિક્સ અથવા તો
B5H9 પેન્ટાબોરોન H9 બરાબર, આ પણ ડાયબોરેનનું વ્યુત્પન્ન છે. હા, B5H9 એની ધડાકા સાથે ઓક્સિડેશન પ્રક્રિયાથી, ઉચ્ચ ઓક્સિડેશન, ધડાકા સાથે ઉચ્ચ ઓક્સિડેશન પ્રક્રિયાથી શું મેળવી શકાય છે? બોરેક્ઝિન મેળવી શકાય છે. આ સંયોજન એ શું કરે છે, જે ઓરડાના તાપમાને વિઘટન પામીને ડાયબોરેન અને બોરોન ટ્રાયોક્સાઇડ બનાવે છે. બરાબર, ટૂંકમાં આની બનાવટ છે ડાયબોરેન અને B5H9ની ઉચ્ચ ઓક્સિડેશન ધડાકા સાથે કરતો બોરેક્ઝિન મળે છે. આ જે બોરેક્ઝિન છે એ બોરેજિન સાથે એવું છે સમ ઇલેક્ટ્રોનીય છે, સમ ઇલેક્ટ્રોનીય છે. જો એટલે એની એક લાક્ષણિકતા થઈ, બીજી લાક્ષણિકતા કેમિકલ પ્રોપર્ટી. એમાં જોઈએ તો જ્યારે આ બોરેક્ઝિન છે એનું વિઘટન થાય, ઉચ્ચ તાપમાને એનું વિઘટન થાય ઓરડાના તાપમાને, તો એ જુઓ ધડાકા સાથે ઓક્સિડેશન થવાથી બોરેક્ઝિન મળતો હતો આ બેમાંથી, તો એનું એ બોરેક્ઝિનનું વિઘટન થાય ઊંચા તાપમાને ઓરડાના તાપમાને, બરાબર, તો ડાયબોરેન બને એક B2H6 મુખ્ય નિપજ તરીકે બને અને બોરોન ટ્રાયોક્સાઇડ B2O3 નિપજ બને છે. એટલે રિએક્શન લખો તમે તો મેઇન નિપજ આ બે મળે છે, B2O3 એટલે કે બોરોન ટ્રાયોક્સાઇડ અને B2H6 એટલે કે ડાયબોરેન. પછી બંધારણ જોઈએ તો આગળ જોયું એમ આ રીતનું એનું બંધારણ છે. અહીંયા મિથાઇલ છે, બી ટ્રાઇમિથાઇલ બોરેક્ઝિનની વાત કરીએ છીએ, તો શું થાય આ રીતે બને. ઓનલી બોરેક્ઝિન લખીએ તો બીઓ અહીંયા એચ આવી જાય, અહીંયા સીએચ. આ કયો થયો, બધું લખી દીધું મેં બોરોન ઉપર સીએચ. એ કયો થયો, બી ટ્રાઇમિથાઇલ બોરેક્ઝિન. હવે ઓનલી બોરેક્ઝિન લખીએ, બરાબર, બોરેક્ઝિન બી ટ્રાઇમિથાઇલ બોરેક્ઝિન ને ઓનલી બોરેક્ઝિન, તો અહીંયા બોરોન ઉપર 3 મિથાઇલ છે, એની જગ્યાએ શું આવે, હાઇડ્રોજન આવે. આ થયું તમારું ઓનલી બોરેક્ઝિન, બરાબર. તો બોરેક્ઝિનની વાત કરો તો બોરેક્ઝિન એ બોરેજિન જેવું સમ ઇલેક્ટ્રોનીય છે, એનું બંધારણ પણ બોરેજિનને મળતું આવે છે, બેન્ઝિન જેવી એરોમેટિક લાક્ષણિકતાઓ દર્શાવે છે, બેન્ઝિન ટાઈમ હેક્ઝાગોનલ બોરેજિનની જેમ જ ષટકોણીય રચના ધરાવે છે, એમાં અણુઓ જે છે બોરોન ઓક્સિજન અને બોરોન એમાં એકાંતરે દ્વિબંધ છે, જેમાં અણુઓ છે 6 સભ્યવાળું એક સમતલીય બંધારણ ધરાવે છે. તમે જોઈ શકો BOBO હેક્ઝાગોનલ રચના છે, એટલે કે ષટકોણીય રચના છે. ત્યાર પછી આ જે બોરેક્ઝિન છે એ સ્થાયી અણુ છે, પણ ઓછું એનું સ્થાયિત્વ પ્રમાણમાં ઓછું છે, અને એમાં બોરેજિન કરતાં પાઇ ઇલેક્ટ્રોનનું વિસ્થાનીકરણ ઓછું થયેલું હોય છે. આપણું જે બોરેજિન છે બરાબર, એના કરતો અહીંયા પાઇ ઇલેક્ટ્રોનનું જે વિસ્થાનીકરણ છે એ બોરેક્ઝિનમાં પ્રમાણમાં ઓછું હોય છે, બરાબર.
એમાં શું હોય છે, બોરોન અને નાઇટ્રોજન પરમાણુઓ વચ્ચે જે છે એમાં વિસ્થાનીકરણ થાય છે. એમાં બોરોન અને નાઇટ્રોજન, આ હાઈલી ઇલેક્ટ્રો પોઝિટિવ બોરોન છે અને નાઇટ્રોજન ઇલેક્ટ્રો નેગેટિવ, એટલે એના વચ્ચે વિદ્યુત ઋણતાનો તફાવત જોવા મળે છે. જ્યારે અહીંયા બોરોન અને ઓક્સિજન પરમાણુઓ છે, બરાબર, આ બોરોન ઉપર હાઇડ્રોજન, હા, અહીંયા ઓક્સિજન ઉપર દર્શાવી દેવાય છે, ઘણીવાર ભૂલ થાય છે, તમે યાદ રાખજો, એ મેં ભૂલથી બતાવી દીધેલું છે, બોરોન પર હાઇડ્રોજન આવે છે. તો જે બોરેજિન છે એના કરતો અહીંયા બોરેક્ઝિનમાં પાઈ ઇલેક્ટ્રોનનું વિસ્થાનીકરણ પ્રમાણમાં ઓછું થાય છે. એટલે જે બોરેજિન છે એમો બી એન બંધ અંતર છે, એના કરતો બી ઓ બંધ અંતર જે છે 1.38 મળે છે અહીંયા બોરેક્ઝિનમાં, અને આર ડબલ બોન્ડનું અંતર બી ડબલ બોન્ડ ઓ દ્વિબંધ રચાય એમાં ઓક્સિજન પરમાણુથી, આ જે ઓક્સિજન પરમાણુ છે એનાથી આ બોરોન પરમાણુ તરફ શું થાય છે, ઇલેક્ટ્રોન યુગ્મ આખું દાન થાય છે. બોરોન પરમાણુ જે બોરોનની ખાલી કક્ષકને દાન થશે, પી કક્ષક, એટલે આ ઓક્સિજનની લોન પેરનું ઇલેક્ટ્રોન યુગ્મ, જે ઇલેક્ટ્રોન યુગ્મ છે બોરોનને દાન થાય છે, અને એના કારણે બોરોન પરમાણુ પર જે ઇલેક્ટ્રોન ગ્રાહ્ય સ્પેસીઝ બને છે એ ઇલેક્ટ્રો પોઝિટિવની જગ્યાએ શું થાય છે, બોરોન પરમાણુ પર અહીંયા ઇલેક્ટ્રોનિકમાં ડોનેટ થવાના કારણે બોરોન એ હાઈલી નેગેટિવ ચાર્જ ધરાવતો થાય છે, એટલે કે એના ઉપર આંશિક ઋણવિજભાર થાય છે, અને આ ઓક્સિજન બોરેક્ઝિનને ઇલેક્ટ્રોનિકમાં આપે છે એટલે ઇલેક્ટ્રો પોઝિટિવ બને છે, એટલે કે એના ઉપર ધન વિજભાર ઉદ્ભવે છે. એટલે કે બોરેક્ઝિનમાં પાઈ ઇલેક્ટ્રોનનું વિસ્થાનીકરણ, વિદ્યાર્થી મિત્રો, કેવું છે, ઓછું છે, બરાબર. એનું કારણ એ તમને મેં કહ્યું, આ રીતે એમાં જોવા મળે છે. જ્યારે બોરેજિનમાં શું હતું, એમાં પણ સમતલીય ઇલેક્ટ્રોન રચના હતી અને પાઈ ઇલેક્ટ્રોન વાદળ છે, અને બોરોન અને નાઇટ્રોજન પરમાણુ વચ્ચે ઇલેક્ટ્રોન ઋણતામાં મોટો તફાવત છે, એટલે પાઈ ઇલેક્ટ્રોન વાદળ બોરેજિન B3N3 બી અને એન વલય ઉપર, બરાબર, શું થાય છે, આંશિક વિસ્થાનીકરણ થાય છે, અને બીથી નાઇટ્રોજન તરફ પાઈ ઇલેક્ટ્રોનનો પ્રવાહ સિગ્મા ઇલેક્ટ્રોનના પ્રવાહ કરતા પ્રમાણમાં ઓછો રહે છે, એટલે ત્યો શું થાય છે, વિસ્થાનીકરણ થાય છે, પણ સ્થાયિત્વ પ્રાપ્ત કરે, વિસ્થાનીકરણ થાય, સમતલી હેક્ઝાગોનલ રચના બને એમાં, બરાબર, બીએન બંધ બને એમાં. અહીંયા શું થાય, બોરેક્ઝિનમાં પણ સમતલી હેક્ઝાગોનલ રચના બને, પણ થોડું અણુ ઓછો સ્થાયી થાય છે, એમો જીકાંતરે બીએન બી ઓ બંધ બને છે, એમો પાઈ ઇલેક્ટ્રોન વિસ્થાનીકરણ ઓછું થાય છે, એ સંજોગમાં ઓક્સિજનની લોન પેર આખી ઇલેક્ટ્રોન યુગમાં બોરોનને દાન થાય છે, એટલે આ ઓક્સિજન ધનવીજભારિત અને બોરોન ઋણવીજભારિત બનતો જાય છે, બરાબર. એક આ એની નોંધવા જેવી એક ઘટના છે. તો આ વાત થઈ આપણી બોરેક્ઝિનની. ત્યાર પછી આવે છે ટ્રાઇમિથાઇલ બોરેજિન, બરાબર, એન ટ્રાઇમિથાઇલ બોરેજિન, એટલે બોરેજિનના નાઇટ્રોજન પરમાણુ પર, બરાબર, શું આવશે, મિથાઇલ સમૂહ. અહીંયા આપણે પહેલું જોયું ને, બી ટ્રાઇમિથાઇલ બોરેજિન, એટલે એમાં બોરોન ઉપર આવતો હતો, અહીંયા કયો, એન ટ્રાઇમિથાઇલ બોરેજિન વિસ્થાપિતની પછી પેલું બી ટ્રાઇમિથાઇલ બોરેજિન જોયેલું, બી સી એ થ્રી થ્રાઇઝ NH થ્રાઇઝ, હે ને, અને અહીંયા હવે કયો જોઈશું, એન ટ્રાઇ મિથાઇલ બોરેજિન, એન ટ્રાઇ મિથાઇલ બોરેજિન. તો પહેલાં તો એની બનાવટ સામાન્ય છે, 1:3 પ્રમાણમાં, શું, 1:3, અહીંયા લખું છું, 1:3 પ્રમાણમાં ડાયબોરેન અને NH2CH3ના સંયોજન વચ્ચે પ્રક્રિયા થાય, કે B2H6 અને NH2
CH3 B2H6 અને NH2CH3 સંયોજનો વચ્ચે કેટલું પ્રમાણ? 1:3. એક મૂળ આ હોય તો 3 મૂળ આ હોય. એ રીતે B2H6 અને NH2CH3 વચ્ચે NH2CH3 વચ્ચે પ્રક્રિયા 180°થી 200°C તાપમાને થાય છે. આ પ્રક્રિયા 2 કલાક થાય તો એ પ્રક્રિયા 2 કલાક થવાથી નિપજ લગભગ 90% શું મળે? એન ટ્રાય મિથાઇલ બોરેજીન મળે છે. પ્રક્રિયા લખીશું તો જુઓ વિદ્યાર્થી મિત્રો, પ્રક્રિયામાં શું? 1:3 પ્રમાણ તો હું 2 મોલ B2H6 લઈશ તો એની સામે 6 મોલ કેટલા NH2CH3 આવશે. આની પ્રક્રિયા તમારી થશે 180°થી 200°C તાપમાને 2 કલાક માટે એને ગરમ કરવામાં આવશે. તો એ શું આપશે? એન ટ્રાઇમિથાઇલ બોરેઝિન એન ટ્રાઇમિથાઇલ બોરેઝિન હાઇડ્રોજન વાયુ છૂટો પડશે એટલે BNBN. અહીંયા તમારે નાઇટ્રોજન પર શું આવશે? મિથાઇલ સમૂહ આવશે. હાઇડ્રોજન પર H. આ થઈ ગયું તમારો N ટ્રાઇમિથાઇલ બોરેઝિન થયો, બરાબર. પ્રક્રિયા દરમિયાન 12 મોલ્સ ઓફ H2 છૂટા પડે છે. આ રિએક્શન બેલેન્સ કરવા માટે 2-6 આ મૂલ 12 H2 બને છે. જે આ સંયોજન છે એમાં આ સંયોજન મોનોમિથાઇલ એમોનિયમ ક્લોરાઇડ ને લિથિયમ બોરોહાઇડ્રાઇડ સાથે પ્રાપ્ત થઈ શકે છે. એક બીજી પ્રક્રિયા છે, આનું ઓલ્ટરનેટિવ છે. આ પ્રક્રિયામાં નિપજનું પ્રમાણ સારું છે એટલે મોસ્ટલી ઇન્ડસ્ટ્રીયલ પ્રોસેસમાં આ પદ્ધતિ વધારે ઉપયોગી છે વિસ્થાપિત બોરેઝિન તરીકે એન ટ્રાઇમિથાઇલ બોરેઝિન બનાવવા માટે. પણ એ ઉપરાંત કયું? મોનોમિથાઇલ એમોનિયમ ક્લોરાઇડની પ્રક્રિયા, બરાબર. મોનોમિથાઇલ અહીંયા નોંધીશું આપણે, મોનોમિથાઇલ એમોનિયમ ક્લોરાઇડ જે છે એની પ્રક્રિયા લિથિયમ બોરોહાઇડ્રાઇડ એટલે કે LiBH4 એની સાથે થાય તો પણ તમને નિપજ મળે છે. જો મોનોમિથાઇલ એમોનિયમ ક્લોરાઇડ, મિથાઇલ એટલે CH3 અને એમોનિયમ ક્લોરાઇડ એટલે NH4Cl. પણ અહીં NH4ના એક હાઇડ્રોજનનું વિસ્થાપન મિથાઇલ વડે થયેલું છે એટલે NH3Cl આવશે. આ રીતનું સંયોજન છે એની પ્રક્રિયા લિથિયમ બોરોહાઇડ્રાઇડ સાથે થાય. બંને 3 મોલ 3 મોલ લેવાના છે. આ પ્રક્રિયા થાય તો તમારો શું મળે છે? આપણો N, તમારે જે જોઈએ છે N ટ્રાઇમિથાઇલ હોય છે NCH3 થ્રાઇઝ BH3, બરાબર. LiCl 3LiCl પ્લસ 9H2 અહીંયા પ્રક્રિયામાં છૂટા પડે છે, બરાબર છે. આ પ્રક્રિયામાં સંયોજનની લાક્ષણિકતા જોઈએ તો સંયોજન રંગવિહીન છે અને પ્રવાહી સ્વરૂપ છે. અસ્તિત્વ ધરાવે છે. ગલન બિંદુ જોઈએ તો એનું -9°C છે અને ઉત્કલન બિંદુ જોઈએ તો 130
2 oz સેલ્સિયસ છે. મેઇન બાબત 500 સેલ્સિયસે પણ એ શું થઈ શકે છે, સ્થાયિત્વ ધરાવી શકે છે, એટલે ઉચ્ચ સ્થાયિતા છે. 500 સેલ્સિયસ તાપમાન સુધી સ્થાયી છે. 60 oz સેલ્સિયસ તાપમાને બોરોન પરમાણુ સાથે જોડાયેલ હાઇડ્રોજન પરમાણુનું વિસ્થાપન OH સમૂહ વડે તમે જળ વિભાજનની પ્રક્રિયાથી આમાં કરી શકો છો. બરાબર, તો જળ વિભાજનની પ્રક્રિયા લખીએ તો એમાં શું થશે, જળ વિભાજન પ્રક્રિયામાં 3 મૂળ એન ટ્રાઇમિથાઇલ ઓરિજિન સાથે 3 મૂળ H2O 60 oz સેલ્સિયસ તાપમાને પ્રક્રિયા કરે તો બોરોન પરમાણુ સાથે જોડાયેલ હાઇડ્રોજન પરમાણુનું વિસ્થાપન H2Oમાંનો OH કરી શકશે, OH કરી દેશે, OH સમૂહ વિસ્થાપન કરશે. પ્રક્રિયા આમ થશે, આપણો એન ટ્રાઇમિથાઇલ ઓરિજિન આ છે, બરાબર, નાઇટ્રોજન પર મિથાઇલ, તો આપણો આ થયો એન ટ્રાઇ મિથાઇલ બોરેજિન. આની પ્રક્રિયા 3 મૂળ H2O સાથે થાય તો 60 oz સેલ્સિયસ તાપમાને પ્રક્રિયા કરે તો H+OH બને. એ શું કરશે, બોરોન પરથી હાઇડ્રોજનનું વિસ્થાપન કરશે અને OH લાગશે અને 3 મૂળ H2 દૂર થશે. આ 1, 2, 3 અને 3 H2Oના H OH હોય, બોરોન પર હાઇડ્રોજનનું વિસ્થાપન કરશે એટલે નિપજ શું બનશે, આવી પણ છે BN, બરાબર, જે છે બોરોન એના ઉપરથી H વિસ્થાપન થઈને OH, બરાબર, અહીંયા મિથાઇલ OH, મિથાઇલ રાસાયણિક લાક્ષણિકતા છે. વાત થઈ આપણી વિસ્થાપિત બોરેજિનની. બી ટ્રાઇમિથાઇલ બોરેજિન કયા કયા જોયું આપણે, બી ટ્રાઇમિથાઇલ બોરેજિન, બોરેક્ઝિન અને એન ટ્રાઇમિથાઇલ બોરેજિન. નેક્સ્ટ વિડીયોમાં આપણે બોરોન નાઇટ્રાઇડની અને પછી સિલિકોન પોલિમર્સની ચર્ચા કરીશું. ઓકે, જોતા રહો, નિહાળતા રહો, લાઇક શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. થેન્ક યુ, હેપી લર્નિંગ.